नमस्ते बाळको, आजे आपणे तमारो भूगोळनो दसमो प्रकरण पृथ्वीना आवरणो ए समजावानो छे। चलो काढो बधाय, तमारो भूगोळनो दसमो पाठ काढो बधाये। सौर परिवारमां आपणी पृथ्वी अजोड छे। पृथ्वी एकमात्र ग्रह छे के जेने अनुकूळ तापमान, पाणी, हवा, जीवन मळ्युं छे। बीजा ग्रहो पण पाणी अने ऑक्सिजन पूरता प्रमाण में होवाना पुरावा मळ्या नथी, जे पृथ्वीने मळेली अमूल्य भेट छे। हवे सौर परिवार विषे तमे भणी गया ने पांचमा धोरण। हवे आ सौर परिवारना अनेक अलग अलग ग्रहों में आपणी पृथ्वी एक एवो ग्रह छे के जेनी उपर सजीव सृष्टिनो अस्तित्व होय एवुं साबित थयेलुं छे। बीजा ग्रहो उपर सजीव सृष्टि जीवी शके एवुं वातावरण, ऑक्सिजन, पाणी होय एवा हजी साबिती मळी नथी। तो आपणी पृथ्वी छे એ સૌર પરિવારનો એક અજોડ ગ્રહ છે। સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે પૃથ્વી તેના ઉદ્ભવ સમયે અગનગોળા સ્વરૂપે હતી। આ અગનગોળો ધીરે ધીરે ઠંડો પડતા કેટલાક તત્વોનું ક્રમશઃ ઘન, પ્રવાહી અને એમાં રૂપાંતર થયું। આમ પૃથ્વીની આસપાસ વાયુઓનું તથા પૃથ્વીની સપાટી પર ખડકો અને માટીનું આવરણ અસ્તિત્વમાં આવ્યું। આ આવરણમાં વિશાળ ખાડાઓમાં પાણી ભરાતા મહાસાગરો બન્યા। આમ પૃથ્વીનું ચોક્કસ સ્વરૂપ રચાયું। હવે પૃથ્વી છે એ પહેલાં અગનગોળા સ્વરૂપે હતી, ઘણા કરોડો વર્ષો પહેલાં। એ અગનગોળામાંથી લપકારા મારતી જ્વાળાઓ નીકળતી હતી અને એની અંદરથી વરાળ નીકળી આકાશમાં જતી। એ પૃથ્વી ધીમે ધીમે ઠરવા લાગી અને એનું ઘન અને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થયું। હવે પૃથ્વી જે ઘન સ્વરૂપમાં રૂપાંતર થયું એ ભૂમિખંડો અસ્તિત્વમાં આવ્યા અને જ્યાં ખાડા હતા, જ્યાં પાણી ભરાણું, એ મહાસાગરો એટલે કે જળ સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું। તો આવી રીતે પૃથ્વી છે એ ધીમે ધીમે અગનગોળામાંથી ઠંડી પડી અને એનું ઘન અને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થયું। ઘન સ્વરૂપમાં જે રૂપાંતર થયું એ 7 ખંડો બન્યા અને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થયું એ 4 મહાસાગરો બન્યા અને ધીમે ધીમે પૃથ્વી ઉપર સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ થયું। તો પૃથ્વીના આવરણો, પૃથ્વી ઉપર કેટલા આવરણો છે? તો કે પૃથ્વી ઉપર મુખ્ય 4 આવરણો છે। ક્યા? તો કે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ। પૃથ્વી ઉપર કેટલા આવરણો છે? તો કે 4। ક્યા? તો કે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ। હવે પહેલાં આપણે મૃદાવરણ જોઈએ। તો પૃથ્વી ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થનો બનેલો છે। મૃદા શબ્દનો અર્થ માટી થાય, મૃદાવરણ એટલે કે માટીનું આવરણ। તો પૃથ્વીનો ઉપલો પોપડો છે એ ઘન પદાર્થનો બનેલો છે, મૃદા એટલે માટી। તો આ ઉપરનો પોપડો છે એને મૃદાવરણ કહેવામાં આવે છે। આ આવરણ ખડકો અને ઘન પદાર્થોથી બનેલું હોવાથી તેને ખડકાવરણ કે ઘનાવરણ પણ કહેવામાં આવે છે। તો આ પૃથ્વીનો ઉપલો પોપડો છે એ ખડક અને માટીથી બન્યો છે, તો એને ખડકાવરણ અથવા તો ઘનાવરણ પણ કહેવામાં આવે છે। વિસ્તાર અને બંધારણ, તો પૃથ્વીનો ઉપરનો પોપડો લગભગ 64 કિલોમીટરથી 100 કિલોમીટર જાડલો છે। હવે પૃથ્વી છે ચીકુ હોય, ચીકુના પ્રમાણમાં કેમ ચીકુની છાલ હોય, એવી રીતના પૃથ્વીના પ્રમાણમાં પૃથ્વીનો ઉપલો જે પોપડો એની છાલ છે એને મૃદાવરણ કહેવાય। પૃથ્વીની છાલ કેવડી જાડી છે? તો કે 64 કિલોમીટરથી 100 કિલોમીટર જેટલો પૃથ્વીની આ છાલ છે। ચીકુની છાલ કેટલી પતલી હોય, ચીકુ અવળો હોય એના પ્રમાણમાં એની છાલ કેટલી પતલી હોય, એવી રીતના પૃથ્વી છે એની છાલ એટલે કે મૃદાવરણ એની જાડાઈ કેવડી છે? તો કે 64 થી 100 કિલોમીટર જેટલો આ મૃદાવરણનું પડ છે, પૃથ્વીની છાલ છે। તેમાં મુખ્યત્વે એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો રહેલા છે। આ મૃદાવરણમાં ક્યા તત્વો રહેલા છે? તો કે એલ્યુમિનિયમ અને સિલિકા એના જેવા હલકા તત્વો રહેલા છે। ઊંડા મહાસાગરોમાં આ પોપડો પાતળો હોય છે। પૃથ્વી સપાટીનો આશરે 29% ભાગ મૃદાવરણ રોકે। હવે સમુદ્ર સપાટીની અંદર આ પોપડો છે એ પાતળો હોય, જમીન ઉપર એ પોપડો જાડો છે। દરેક જગ્યાએ પૃથ્વીનો પોપડો છે ઉપરનો છાલ એક સરખી છે નહીં। હવે આ પોપડો છે પૃથ્વીનો કેટલો ભૂમિભાગ રોકે? તો કે પૃથ્વીનો આ 29% ભાગની અંદર જમીન આવેલી છે, 71% ભાગમાં તો કે મહાસાગરો પાણી આવેલું છે। આખી પૃથ્વી છે એનો 29% ભાગ છે એ મૃદાવરણ
ખંડો છે અને 71% ભાગની અંદર પાણી આવેલું છે। આ ભાગ પર પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરે આવેલા છે। મૃદાવરણની સપાટીથી જેમ જેમ ઊંડે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય। હવે આ મૃદાવરણનો ઉપલો પોપડો છે 64 થી 100 કિલોમીટર જાડો છે। 29% ભૂમિભાગ રોકે છે। હવે એની ખાસિયત શું છે તો કે તમે જેમ જેમ ખોદકામ કરીને ઊંડાઈએ જાઓ જમીનની અંદર એમ એનું તાપમાન વધતું જાય। કદાચ તમે જોયો કે પાયા ખોદતા જોયા હોય તો એ પાયા ખોદીને અંદરથી જે માટી કાઢે ને ગરમ ગરમ હોય। બીજું તો કે તમારા ઘરે બોર કે ડંકી હોય એમાંથી તમે પાણી સીંચો ને તો એ પાણી ગરમ આવે। એટલે જેમ જેમ તમે પૃથ્વીની અંદર ઊંડાઈએ જાઓ એમ ગરમીમાં વધારો થતો જાય છે। સામાન્ય રીતે દર 1 કિલોમીટરની ઊંડાઈએ જતાં આશરે 30° સેલ્સિયસ તાપમાનમાં વધારો થાય। સામાન્ય રીતે 1 કિલોમીટર ઊંડા જાઓ ને તો 30° સેલ્સિયસ તાપમાનમાં વધારો થાય છે। આમ અહીં વધારે ગરમીના કારણે અંદરના ખડકો પણ પીગળી જાય, અર્ધપ્રવાહી ઘટ સ્વરૂપમાં ફેરવાઈ જાય। આ ખડકોના પીગળેલા દ્રવ્યને મેગ્મા કહે છે, જેમાં કેટલાક વાયુઓની હાજરી હોય છે। અહીં ઉપરના ખડકોનું દબાણ પણ ખૂબ જ વધારે હોય છે। હવે જેમ પૃથ્વીની અંદર તમે જતા જાઓ એમ એટલી બધી ગરમી છે કે અંદર જે પૃથ્વીની પેટાળની અંદર ખડકો છે ને એ પણ પીગળીને એનો ઘાટો રસ બની જાય, એટલી ગરમી છે। હવે આ પીગળેલા રસને શું કહેવાય તો કે મેગ્મા કહેવાય છે। હવે આ મેગ્મામાંથી કેટલાક વાયુઓ ઉત્પન્ન થાય, ગરમ થાય, ખડકો પીગળે અને ગરમ થાય એટલે એમાંથી વાયુ ઉત્પન્ન થાય ને, પાણી ગરમ થાય તેમાં કેમ વરાળ થાય, તો આ વાયુઓ છે અંદર ખૂબ વધારે છે, પણ પૃથ્વીનો ઉપરનો પોપડો છે એ ખૂબ કઠણ અને સખત છે એટલે એનું દબાણ છે અને વાયુઓ છે એ બહાર નીકળવા મથે છે અને પૃથ્વીનું દબાણ છે ખડકોનું એને અંદર દબાવવા મથે છે। આમ દબાણ અને ગરમી જેવા પરસ્પર વિરોધી બળો વચ્ચે સમતુલા જળવાય છે, એટલે જ તો પૃથ્વીનો પોપડો ફાટી નથી જતો। આમ અંદરના વાયુઓ બહાર નીકળવા મથે અને ઉપરનું જે ખડકોનું આવરણ છે એ દબાણ કરે, એટલે વિરોધી બળ છે એકબીજાને એકબીજા ઉપર દબાણ કરે, જેના કારણે પૃથ્વીનો પોપડો છે એ ફાટી જતો નથી। પણ જ્યાં આ પોપડો થોડોક નબળો છે ત્યાં તમે જોજો એકાએક લાવા રસ ફૂટે ને અથવા તો ધરતીકંપ આવે છે। મૃદાવરણનો જીવાવરણ અને વનસ્પતિ જીવન સાથે ગાઢ સંબંધ છે। આપણા ઘર, પાણી, ખેતી, ઉદ્યોગ બધું જ આ મૃદાવરણ સાથે સંબંધ ધરાવે છે। મૃદાવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે, ખેતી કરી વિવિધ પાકોનું ઉત્પાદન મેળવીએ છીએ। મૃદાવરણમાં વિવિધ ઉદ્યોગો, ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિઓ કરીએ। પર્વત પ્રદેશમાં આવેલા જંગલો પણ મૃદાવરણને આભારી છે। તો ટૂંકમાં એમ કહી શકાય કે આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે મૃદાવરણ। હવે આ મૃદાવરણ છે આપણને કેટલું બધું ઉપયોગી છે તો કે આપણે એની ઉપર ઘર બનાવીએ, ખોરાક માટે ખેતીના પાકો ઉત્પન્ન કરીએ, ઉદ્યોગ ધંધા આ મૃદાવરણ ઉપર સ્થાપીએ। મૃદાવરણમાંથી અનેક પ્રકારના ખનિજો પ્રાપ્ત થાય છે જેનો આપણે આપણા જીવનમાં ઉપયોગ કરીએ છીએ। તો આ મૃદાવરણ છે આપણા આહારથી માંડી અને આવાસ, આહાર એટલે ખોરાક અને આવાસ એટલે રહેઠાણ, એ બધી જ વસ્તુઓનો આધાર આપણો મૃદાવરણ ઉપર છે। હવે બીજું આવરણ આપણે જોઈએ તો શું આવશે તો કે જલાવરણ। તો પૃથ્વી સપાટી પર ભૂમિ પ્રદેશ કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ વધારે છે। પૃથ્વી સપાટીનો જે વિસ્તાર પાણીથી ઘેરાયેલો છે તેને જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે। પૃથ્વી સપાટીનો જે જમીનથી ઘેરાયેલો ભાગ હતો એને મૃદાવરણ કહેવાય, જેની ઉપર આપણે રહીએ છીએ, ખાવા માટે ખોરાક ઉત્પન્ન કરીએ, એ 29% ભાગ રોકે છે। હવે બીજું આવરણ કયું તો કે જલાવરણ। પૃથ્વી સપાટીનો જે પાણીથી ઘેરાયેલો ભાગ છે, તમે પૃથ્વીના નકશામાં ગોળામાં જોતા હશો, તો એને જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે। પૃથ્વી સપાટીનો લગભગ 71% ભાગ જેટલો વિસ્તાર જલાવરણથી ઘેરાયેલો છે। પૃથ્વી સપાટીનો આ વિસ્તાર એટલો વિશાળ છે કે તેમાં ભૂમિખંડો પણ ટાપુ જેવા લાગે। હવે આ 71% ભાગની અંદર જલાવરણ છે, મહાસાગરો પૃથ્વીના। હવે આપણે આ પૃથ્વી ઉપર બીજા ગ્રહમાંથી જઈને જોઈએ ને તો આપણા જે આ 7 ખંડો છે ને એ પણ આપણી પૃથ્વી ઉપર દરિયાની અંદર ઓલા ટાપુ કેમ હોય, મોટા મોટા પર્વત એવા ટાપુ જેવા આપણા 7 ખંડ, કારણ કે 29% ભાગમાં જ જમીન છે, 71% ભાગમાં પાણી છે, એટલે આપણા આ ખંડો પણ પૃથ્વી ઉપર ટાપુ જેવા દેખાય છે।
पृथ्वी पर विशाल जलराशि धरावता भागों ने महासागर तरीके ओळखवामां आवे छे, जे क्रमशः पेसिफिक, एटलांटिक, हिंद अने आर्कटिक महासागर तरीके जाणीता छे। पृथ्वी पर महासागरो खूब विशाल अने ऊंडा छे, तेना तळिये 10-11 किलोमीटर जेटली विशाल अने ऊंडी खाईओ आवेली छे। મહાસાગરના તળિયે પણ પૃથ્વી સપાટી જેવા જ ભૂમિ સ્વરૂપો આવેલા છે। પૃથ્વી પર જે પાણી છે તેમાંથી 97% સમુદ્રમાં રહેલું ખારું પાણી છે। બાકીના પાણીનો આશરે 25% ધ્રુવો પર તથા હિમાલય જેવા બીજા ઊંચા પર્વત પર બરફ સ્વરૂપ રૂપે છે। જે પાણી પૃથ્વીના પેટાળમાં કે સરોવર અને નદીમાં વહે છે તેનું પ્રમાણ ખૂબ જ ઓછું છે। હવે આ 71% ભાગમાં જલાવરણ છે, એમાં 4 મહાસાગર, પેસેફિક, એટલેન્ટિક, આર્કટિક અને હિન્દ મહાસાગર, આ 4 મહાસાગરોમાં વહેંચાયેલું છે। બીજું કે પૃથ્વી સપાટી ઉપર જેવા ભૂમિ સ્વરૂપો છે, પર્વતો છે, ઉચ્ચપ્રદેશ છે, મેદાન છે, એવા સમુદ્રના તળિયે પણ એવા જ ભૂમિ સ્વરૂપો આવેલા છે। બીજું તો કે પૃથ્વી સપાટી માં તમે જુઓ કે પર્વતો ઉપર જાઓ તો બે પર્વતની વચ્ચે ઊંડી ખીણ હોય, એવી રીતના સમુદ્રની અંદર પણ 10-11 કિલોમીટર ઊંડી ખીણો આવેલી છે। બીજું શું છે તો કે સમુદ્રમાં જે પાણી રહેલું છે એ કુલ પાણીના 97% પાણી છે એ ખારું છે। આખી પૃથ્વી ઉપર જે 100% પાણી હોય એમાંથી 97% પાણી છે એ તો ખારું છે, બાકી કેટલું વધ્યું તો કે 3%। તો આ 3%નો 25% એટલે લગભગ 2-2.5% પાણી છે એ તો ધ્રુવ પ્રદેશોમાં અને હિમાલયમાં અને બરફ સ્વરૂપે જામી ગયું। તો પાછળ કેટલું વધ્યું, માત્ર 0.5% ભાગ ભૂગર્ભ જળ, સરોવર અને નદીઓમાં વહે છે જે પીવાલાયક પાણી છે। એટલે પૃથ્વી ઉપર પીવાલાયક પાણી ખૂબ જ ઓછું છે। પૃથ્વી પર રહેતા જીવો અને વનસ્પતિને પાણી વિના ચાલતું નથી, પાણી ખોરાક સાથે મળે છે, હવામાંથી ભેજરૂપે મળે છે, જલાવરણનું અસ્તિત્વ એટલે જ સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ। પૃથ્વી પરના વરસાદ માટેનો મોટો ભાગનો ભેજ સમુદ્રમાંથી આવે છે, સમુદ્રના તળિયે કિંમતી ખનિજોનો મોટો જથ્થો આવેલો છે, પાણીમાંથી મીઠું મેળવીએ છીએ અને તેના તળિયે મેગેનીઝ, લોખંડ, કલાઈ વગેરે ખનિજો આવેલા છે, માનવીના પ્રોટીનયુક્ત આહારના ભંડારો પણ છે, સમુદ્ર કે મહાસાગરના મોજા પ્રવાહો અને ભરતીમાં પ્રચંડ શક્તિ રહેલી છે તેને નાથી અને વિદ્યુત શક્તિ મેળવી શકાય છે, મહાસાગરો જળ પરિવહનના માર્ગો દ્વાર બન્યા છે, વિવિધ દેશોમાં વેપારમાં પણ જળ માર્ગ વધારે અનુકૂળ રહ્યો છે। તો આ મહાસાગરો છે આપણને કેવી રીતે ઉપયોગી છે તો કે વરસાદ માટેનો મોટા ભાગનો ભેજ છે ને એ સમુદ્રમાંથી આવે। બીજું તો કે સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ, સમુદ્રમાંથી ખોરાક તરીકે માછલા મળે, સમુદ્રમાંથી મીઠું મળે, સમુદ્રના તળિયે અનેક ખનિજો આવેલા છે, સમુદ્રના ભરતી અને ઓટમાં એવી પ્રચંડ તાકાત છે કે એમાંથી વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે અને આપણા સસ્તા જળ માર્ગો પણ છે। તો આ રીતના આપણને સમુદ્ર છે એ અનેક રીતે મહાસાગરો છે એ ઉપયોગી છે। આજનું લેસન તમને આ વાતાવરણમાં રહેલા વાયુઓનું આકૃતિ દોરવાની છે, જે આકૃતિ દોરી છે એની અંદર વાયુઓનું પ્રમાણ છે, નાઇટ્રોજન 78.03%, ઓક્સિજન 20.99%, ઓર્ગેન 0.94%, કાર્બન ડાયોક્સાઇડ 0.03% અને અન્ય વાયુ 0.1% એ આકૃતિ છે વાતાવરણમાં વાયુઓનું પ્રમાણ। આવી રીતના તમારે ગોળ મસ્ત મજાની આકૃતિ દોરવાની અને બાજુમાં જે આ કલર પૂર્યો છે એ રીતના કલર પૂરી અને આ વાયુઓનું પ્રમાણ છે કેટલા ટકા એ તમારે આજનું લેસન કરવાનું છે। હવે પછીનો પિરિયડ જ્યારે હું લઈશ ત્યારે તમને આ વાતાવરણથી શરૂ કરીશ, પણ આજનું લેસન આ વાતાવરણની આકૃતિ, વાતાવરણમાં રહેલા વાયુઓ છે એ દર્શાવે છે। પાના નંબર 60 ઉપર વાતાવરણમાં વાયુઓનું પ્રમાણ એ આકૃતિ આજનું તમારું લેસન છે। ન સમજાય તો કાંઈ આપણે ફરી પાછા મળીએ ત્યારે મને પૂછજો।